चलो विद्यार्थी मित्रों नमस्कार। तो हवे धोरण 11 मां आपणे रसायण विज्ञान मां चेप्टर 2 परमाणु बंधारण छे ए बंधारणनी वात करता था। तो हवे विद्यार्थी मित्रों जे आजनो टॉपिक छे तो ये हवे मोस्ट आईएमपी। तो एनी अंदर अत्यारे जे आपणे टॉपिकनो जे अभ्यास करवो छे तो जे टॉपिक छे ते तमारे 2 वर्ष दरमियान छे साथे रहेशे। अने आ जो 3 टॉपिक आवडशे तो जेडबली अने नीटनी अंदर पण एमसीक्यू आ टॉपिक उपरथी 1 एमसीक्यू दर वर्षे तमने छे जोवा मळशे। तो एनी अंदर हवे जे टॉपिकनी आजे आपणे वात करवी छे तो ते टॉपिकनी अंदर आपणे समजीए। तो एनी अंदर आजनो जे टॉपिक छे तो छे कक्षको अने क्वांटम अंक, कक्षको अने क्वांटम अंक, कक्षको अने क्वांटम अंक। चलो हवे आपणे आनो अभ्यास करिए। तो सौ प्रथम हूँ तमने एम कहू छू कक्षको कोने कहवाय। तो आगळ मैं तमने एक बे वक्त बात करी थी कक्षको एटले परमाणु छे। तो परमाणुनी अंदर एवो भाग जे इलेक्ट्रॉन छे मळी आवानी संभावना सौथी वधु होय। जो बे शब्द छे आपणे वात करना के अहींया फरीथी तमने तफावत आपी दो। कक्षा, कक्षा एटले शुं थाय, कक्षा एटले के जे पथ पर परमाणुमां इलेक्ट्रॉन छे शुं करे छे, परमाणुमां छे इलेक्ट्रॉन जे पथ उपर गति करे छे तो ई जे गति करे छे जे पथ उपर तो एने शुं कहेवाय कक्षा। अने बीजो शब्द छे कक्षको। तो कक्षको नो मीनिंग शुं थाय तो कक्षको कोने कहेवाय के जे विस्तार में, जे विस्तार में परमाणु में, परमाणु में जे विस्तार में छे विस्तार में इलेक्ट्रॉन मळी आवानी संभावना, इलेक्ट्रॉन छे इलेक्ट्रॉन मळी आवानी संभावना केवी होय, संभावना सौथी वधु होय ई विस्तार ने शुं कहेवाय। तो ई आगळ आपणे भणशुं सौथी वधु होय तो एने शुं कहेवाय कक्षको छे, ई कक्षको कहेवाय छे। હવે આપણે આ જે કક્ષકો છે તો એ કક્ષકોની અંદર તમને ખબર હોવી જોઈએ કે કક્ષકોનો કદ, આકાર અને દિક વિન્યાસ પરથી વિભેદિત કરી શકાય। તો જે કક્ષકો છે તો એ કક્ષકોને કોનાથી વિભેદિત એટલે અલગ પાડી શકાય, તો કોનાથી અલગ પાડી શકાય તો 3 વસ્તુ ઉપર આધાર રાખશે, કદ ઉપર, બીજું શું થશે આકાર, અને ત્રીજું શું થશે દિક વિન્યાસ, શું થશે દિક વિન્યાસ। હાલો તો એની અંદર છે આપણે 3 કદ, આકાર અને દિક વિન્યાસ છે એનાથી આપણે એને વિભેદિત કરી શકાય, એટલે વિભેદિત કરવાનો મતલબ છે એને અલગ કરી શકાય। તો હવે નાના કદની કક્ષકો, તો કક્ષકો છે એ કક્ષકો કેવી હોય તો કક્ષકો છે એ નાના કદ, તો બધાને ખબર પડે જો કે ભાઈ આ પરમાણુ છે, શું છે આ પરમાણુ, આ પરમાણુનું કેન્દ્ર છે। હવે જે વિસ્તાર છે તો એ વિસ્તારની અંદર ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના છે એને આપણે શું કીધું, તો એને આપણે કીધું કક્ષકો, શું કીધું આપણે એને કક્ષકો કીધી। તો હવે વિદ્યાર્થી મિત્રો કક્ષકો છે એનું નાના કદ હોય, કક્ષકો છે એનું કદ નાનું હોય તો બધાને ખબર પડે કે ભાઈ કદ નાનું હોય તો એનો અર્થ શું થાય તો એ કેન્દ્રની નજીક છે ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના કેવી હોય વધારે હોય, તો બધાને ખબર હોય કે જો કક્ષકોનું કદ નાનું હોય એટલે આ કેન્દ્રની નજીક છે એ શું થાય તો કે ભાઈ કેન્દ્રની નજીક ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના વધુ હોય, તો એનો અર્થ શું થાય તો કેન્દ્રની નજીક ઇલેક્ટ્રોન મળી આવવાની, નજીક ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના છે એ મળી આવવાની સંભાવના કેવી હોય છે વધારે છે, વધારે હોય છે। હાલો તો એની અંદર કે ભાઈ કક્ષકોનું જેટલું કદ નાનું એમ એ કેન્દ્રની નજીક ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના છે એ શું હોય તો મળી આવવાની સંભાવના છે એ વધારે હોય। એ જ પ્રમાણે છે એ દિક વિન્યાસનો અર્થ સમજાવીએ તો બીજી દિશાઓ કરતાં અમુક ચોક્કસ દિશાઓમાં છે ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવ્યતા પણ શું હોય વધારે, તો દિક વિન્યાસ, શું વાત કરીએ આપણે દિક વિન્યાસના અર્થની, તો દિક વિન્યાસ એટલે શું થશે તો દિક વિન્યાસનો અર્થ એમ થાય છે કે બીજી દિશાઓ કરતાં અમુક ચોક્કસ દિશાઓમાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના વધુ હોય, એટલે બીજી દિશાઓ, બીજી દિશાઓ છે બીજી દિશાઓ કરતાં
बीजी दिशाओ करता अमुक बीजी दिशाओ करता अमुक चोक्कस दिशा में अमुक चोक्कस चोक्कस दिशा में चोक्कस दिशा में इलेक्ट्रॉन मळी आववानी इलेक्ट्रॉन मळी आववानी इलेक्ट्रॉन मळी आववानी संभाव्यता वधारे छे इलेक्ट्रॉन मळी आववानी आववानी संभाव्यता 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 एटले इन इंग्लिश में केवू होय तो प्रोबेबिलिटी वधारे छे वधारे छे। हालो तो आपणे वात करी दिग्विन्यास। तो हवे परमाणीय कक्षको छे एनी परिशुद्धता छे कोना आधारे तो तेमना क्वांटम आंक छे तरीके ओळखाती बाबतथी पण विभेदित करी शकाय छे। अने हवे आपणे क्वांटम आंकनी वात करवी होय तो आपणी टेक्स्टबुकमां आमां नथी व्याख्या आपी, जूनी टेक्स्टबुकमां व्याख्या आपी हती कि भाई क्वांटम आंक कोने कहेवાય। तो क्वांटम आंक एटले शुं थशे કે જે ઇલેક્ટ્રોનની છે સંપૂર્ણ માહિતી છે જે આંક વડે દર્શાવાય તો તે આંકને શું કહેવાય છે ક્વોન્ટમ આંક કહેવાય છે। એટલે ક્વોન્ટમ આંક એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો કે જે ઇલેક્ટ્રોનની છે એ શું કરશે તો જે ઇલેક્ટ્રોનની છે ઇલેક્ટ્રોનની સંપૂર્ણ માહિતી શું કહું છું તો ઇલેક્ટ્રોનની છે ઇલેક્ટ્રોનની સંપૂર્ણ માહિતી છે કોના ઉપરથી મળશે તો એ કોના ઉપરથી મળશે તો ઇલેક્ટ્રોનની સંપૂર્ણ માહિતી છે એ આપણે ક્વોન્ટમ આંક ઉપરથી મળશે। તો કક્ષકો છે તો એ કક્ષક જે આપણે વાત કરી કક્ષકો તો એ કક્ષક છે તો એ કક્ષકના મુખ્યત્વે ત્રણ ક્વોન્ટમ આંક છે, ટોટલ છે ચાર ક્વોન્ટમ આંક પણ આપણે છે એ મુખ્યત્વે ત્રણ ક્વોન્ટમ આંક છે। તો એ ત્રણ કયા ક્વોન્ટમ આંક છે તો એન એટલે મુખ્ય ક્વોન્ટમ આંક, એલ એટલે ગૌણ ક્વોન્ટમ આંક અને એબ એટલે ચુંબકીય ક્વોન્ટમ આંક, એમ એટલે ચુંબકીય ક્વોન્ટમ આંક અને હજી એક છે સ્પિન ક્વોન્ટમ આંક। તો સ્પિન ક્વોન્ટમ આંક છે એને કોના વડે દર્શાવાય છે તો એને છે એમ એસ વડે અથવા તો ખાલી એસ વડે પણ દર્શાવાય છે સ્પિન ક્વોન્ટમ આંક। તો એ નવો ક્વોન્ટમ આંક છે એ પછી ઉમેરેલો છે, એટલે જો આપણે એમ કેવું હોય તો મુખ્યત્વે છે એ ત્રણ ક્વોન્ટમ આંક છે અને ત્યાર પછી એક ચોથો ક્વોન્ટમ આંક છે એ આપણે ઉમેરેલો છે। હાલો હવે જો વિદ્યાર્થી મિત્રો આ પ્રાથમિક માહિતી આપી દીધી, આજનો જે ટોપિક આપણે ક્વોન્ટમ આંકનો જે અભ્યાસ કરીએ છીએ તો એ ક્વોન્ટમ આંક બધાને સમજાવવું જોઈએ, બધાએ તૈયારી કમ્પ્લીટ કરવાની છે કારણ કે ક્વોન્ટમ આંક ઉપરથી છે એ આગળ આપણે એમસીક્યુ આવશે અને એના ઉપરથી આગળ છે એ કક્ષકોની આપને છે એ પૂરેપૂરી માહિતી મળશે। હાલો તો આપણે ચારે ચાર ક્વોન્ટમ આંકનો અભ્યાસ કરવો છે। તો હવે જો હું અહીંયા પહેલો ક્વોન્ટમ આંકની વાત કરું તો પહેલો છે મુખ્ય ક્વોન્ટમ આંક, શું છે મુખ્ય ક્વોન્ટમ આંક। તો મુખ્ય ક્વોન્ટમ આંક છે એને કોના વડે દર્શાવાય છે તો એને સ્મોલ એન વડે દર્શાવવામાં આવે છે। હવે જો બધા જ છે વ્યવસ્થિત રીતે ધ્યાન આપશો તો તમને છે એ સમજવામાં છે એક પછી એક ક્વોન્ટમ આંક છે એ આપણે સરળતાથી સમજી શકશું। હાલો હવે હું તમને ટોપિક વાઇઝ એટલે જ આપણે આ પીડીએફમાં છે એ ભણાવું છું, ટેક્સ્ટબુકમાંથી ડાયરેક્ટ નથી ભણાવતો કારણ કે આ ચારે ચાર ક્વોન્ટમ આંક છે એ આવડી જશે તો ત્રીજું ચેપ્ટર છે એ ત્રીજું ચેપ્ટર પણ આખું તમને છે એ આવડી જશે। હાલો મુખ્ય ક્વોન્ટમ આંક છે એને એન વડે દર્શાવીએ છીએ અને મુખ્ય ક્વોન્ટમ આંક એનનું મૂલ્ય હંમેશા છે કેવું હોય તો એન છે એ હંમેશા ધન પૂર્ણાંક સંખ્યા જ હોય, શું હોય ધન પૂર્ણાંક સંખ્યા જ હોય છે। એટલે મુખ્ય ક્વોન્ટમ આંક છે એ ધન પૂર્ણાંક જ છે જેનું મૂલ્ય, તો જેનું મૂલ્ય છે એ ધન પૂર્ણાંક સંખ્યા એટલે એન બરાબર વન હોઈ શકે, ટુ હોઈ શકે, થ્રી, ફોર, ફાઈવ આવી રીતે, તો એનનું મૂલ્ય છે એ હંમેશા ધન પૂર્ણાંક હશે। બીજું ખાસ કે ભાઈ મુખ્ય ક્વોન્ટમ આંક છે એના ઉપરથી આપને શું ખબર પડશે તો મુખ્ય ક્વોન્ટમ આંક છે એ કદ છે, એ કદ મુખ્ય ક્વોન્ટમ આંક છે એ કક્ષકોનું મુખ્ય ક્વોન્ટમ આંક। તો મુખ્ય ક્વોન્ટમ આંક શું માહિતી આપશે તો મુખ્ય ક્વોન્ટમ આંક બે વસ્તુની માહિતી આપે છે। તો મુખ્ય ક્વોન્ટમ આંક ઉપરથી આપને શું ખબર પડશે તો એક તો છે એ કક્ષકોનું કદ, શું ખબર પડશે આપને કક્ષકનું છે એ કક્ષકનું કદ જાણી શકાય અને બીજું મુખ્ય ક્વોન્ટમ આંકથી છે એ વિશેષ પ્રમાણમાં એની ઉર્જા નક્કી કરી શકાય, શું નક્કી કરી શકાય ઉર્જા છે એ ઉર્જા નક્કી છે એ નક્કી કરી શકાય।
हालो तो आ बे वस्तु छे आपणे एना उपरथी जाणवी छे के भाई मुख्य क्वांटम अंक उपरथी आपणे कक्षकोनुं कद अने जे ऊर्जा छे ई ऊर्जा नक्की करी शकाय छे। तो हाइड्रोजन अने हाइड्रोजन जेवा स्पीसीज माटे ऊर्जा अने कक्षकोनुं कद छे ई मात्र कोना उपर आधार राखे छे तो ई कोना उपर आधार राखे छे एन उपर आधार राखे छे। मैं जो गया लेक्चर में तमने कीधुं तो आ मैं कीधुं तो नीट नी अंदर अने जेडब्ल्यू नी अंदर मोस्ट आईएमपी छे हाइड्रोजन परमाणु। हाइड्रोजन परमाणु खास एमसीक्यू नी अंदर आगळ वात करी हती अने फरीथी अत्यारे कर दऊं छुं के हाइड्रोजन परमाणु अने हाइड्रोजन परमाणु जेवा आयनो अने हाइड्रोजन परमाणु जेवा आयनो। हवे जो हाइड्रोजन परमाणु जेवा आयनो एटले एनो मतलब शुं थाय के हाइड्रोजन परमाणु पासे केटला इलेक्ट्रॉन तो हाइड्रोजन परमाणु पासे एक इलेक्ट्रॉन छे। तो हाइड्रोजन परमाणु जेवा आयनोनी वात करिए तो आयनोनी अंदर आपणे समजवुं होय तो एनी अंदर हीलियम प्लस जो हीलियम पासे बे इलेक्ट्रॉन प्लस एटले एनो मतलब के एने एक इलेक्ट्रॉन गुमाव्यो छे एटले हीलियम प्लस पासे पण एक इलेक्ट्रॉन। पछी लिथियम प्लस टू तो लिथियम प्लस टू लिथियम नो परमाणीय क्रमांक त्रण प्लस टू एटले एने बे इलेक्ट्रॉन गुमाव्या छे एटले लिथियम पासे एक इलेक्ट्रॉन। एवी ज रीते बेरेलियम प्लस थ्री तो बेरेलियम प्लस थ्री नो मतलब शुं थाय एनी पासे पण एक इलेक्ट्रॉन एटले एक इलेक्ट्रॉन धरावती स्पीसीज होय अथवा आयन होय त्यारे ते कक्षकोनी ऊर्जा मात्र ने मात्र कक्षकोनी छे कक्षकोनी ऊर्जा मात्र कोना ऊपर एन एटले के मुख्य क्वांटम अंक एन पर ज शुं करे छे आधार राखे छे એની પાસે એક જ ઇલેક્ટ્રોન હોય ને એટલે માત્ર ને માત્ર કોના ઉપર આધાર રાખશે એન ઉપર આધાર રાખશે। પણ આગળ હમણાં જે આપણે છે ગૌણ ક્વોન્ટમાંક ગણશું ત્યારે હું તમને કહીશ કે હાઇડ્રોજન સિવાયના પરમાણુ હોય ત્યારે એન અને એલ બંને ઉપર આધાર રાખશે। તો આ એમસીક્યુ છે એ પણ મોસ્ટ આઈએમપી છે। હવે મુખ્ય ક્વોન્ટમાંક છે તો એ મુખ્ય ક્વોન્ટમાંકની વાત કરીએ તો મુખ્ય ક્વોન્ટમાંક છે એ શું કરે છે કોષની ઓળખ આપે છે। તો ખાસ મુખ્ય ક્વોન્ટમ આંક કોષની કોની માહિતી આપે છે કોષ છે કોષની ઓળખ આપે છે કોષની ઓળખ આપે છે। હાલો તો એ કોષની ઓળખ આપે છે તો એની અંદર આપણે સમજવું હોય तो एनी अंदर के एन्ना मूल्यना वधारा साथे मान्य कक्षकोनी संख्या पण शुं थाय वधे छे अने तेमने कोना वडे दर्शावाय छे तो एन स्क्वेर वडे दर्शावाय छे। पण पेला मारे आ वात करवी छे के मुख्य क्वांटम अंक कोषनी ओळख आपे छे। तो लगभग तमे बधाय छे भणी गया छो कोष तो कोषनी वात करता होय तो कोष एटले तमे छे नवमा धोरणथी अभ्यास करो छो सेल कोष अने कक्षक बे अलग छे हो भाई કોષ એટલે તમે આમ લખતા હતા નવમા ધોરણમાં કે એલ એમ અને એન ખબર છે ને બધાને તો આ પેલા કક્ષા એટલે પેલી છે એ પેલી કોષની અંદર કેટલા ઇલેક્ટ્રોન સામે વધુમાં વધુ તો તમે કહેતા હતા બે પછી બીજાની અંદર છે એ કેટલા સામે તો બીજાની અંદર 18 તો એવી જ રીતે છે એ તમે આગળ છે કે એલ એમ એન એ હજી હું તમને આગળ વાત કરીશ। તો એની અંદર જો મુખ્ય ક્વોન્ટમ આંકનું મૂલ્ય એન જો એન બરાબર વન હોય તો એ કયો કોષ હોય તો કોષ છે એ કયો હોય કે પછી મુખ્ય ક્વોન્ટમ આંકનું મૂલ્ય બે હોય તો એ બે હોય તો એ શું હોય એલ ત્રણ હોય ત્યારે શું હોય કોષ એમ ચાર હોય ત્યારે કોષ શું હોય એન એટલે જો એની અંદર વન એટલે કે ટુ એટલે એલ ત્રણ એટલે એમ અને ચાર એટલે એન હજી આગળ છે એ તમે લખી શકો પણ આપણે 118 તત્વની અંદર છે અહીંયા ચાર સુધીની જરૂર પડશે સમજાણું। હાલો હવે એની અંદર આપણે એમ કીધું છે કે એનના મૂલ્યના વધારા સાથે શું વાત કરી એનના મૂલ્ય છે એનના મૂલ્યના વધારા સાથે માન્ય કક્ષકો શું છે માન્ય કક્ષકો છે તો એ માન્ય કક્ષકોની સંખ્યા પણ વધે છે માન્ય કક્ષકોની સંખ્યા
માન્ય કક્ષકોની સંખ્યા શું થાય છે? તો સંખ્યા છે એ પણ વધે છે, સંખ્યા પણ વધે છે, વધે છે. અને તેને કોના વડે દર્શાવાય છે? તો અને તેમને છે એન સ્ક્વેર વડે, અને તેમને એન સ્ક્વેર વડે દર્શાવાય છે. કોના વડે દર્શાવાય છે? એન સ્ક્વેર વડે દર્શાવાય છે. અને એનના મૂલ્ય માટેની બધી જ કક્ષકોમાં છે એ પરમાણુનો શું હોય? એક જ કોષ હોય છે. અને એની તમને હમણાં છે એ સમજાવ્યું. હવે જો આ મારે છે એ તમને ખાસ સમજાવવું છે. એન સ્ક્વેર એટલે શું છે? માન્ય કક્ષકોની સંખ્યા. હવે હું તમને એમ કહું, આ લગભગ નીટ છે 2019ની અંદર આમાંથી એમસીક્યુ પૂછાણો હતો એન સ્ક્વેર. તો એન સ્ક્વેર છે, એન સ્ક્વેર એટલે શું થશે? તો માન્ય કક્ષકોની સંખ્યા છે. શું છે? માન્ય કક્ષકોની સંખ્યા. હવે જો તમે આમ કે લખો, શું લખો? કે, એટલે કે લખો એટલે તરત જ તમને ખબર પડી જાય કે અહીં એન બરાબર મૂલ્ય કેટલું? એક. મુખ્ય ક્વોન્ટમ અંક કે નું મૂલ્ય 1. તો અહીંયા માન્ય કક્ષકોની સંખ્યા છે, તો એ માન્ય કક્ષકોની છે. એ કક્ષકોની સંખ્યા શું થશે? તો માન્ય કક્ષકોની સંખ્યાની આપણે વાત કરવી હોય તો શું થશે? એન સ્ક્વેર. એન એટલે 1, એટલે 1નો સ્ક્વેર એટલે શું થાય? તો 1નો સ્ક્વેર એટલે 1. તો એની અંદર માન્ય કક્ષકોની સંખ્યા માત્ર ને માત્ર 1. હું તમને એમ કહું એલ, તો એલ છે એટલે એન બરાબર શું થશે? તો એલ એટલે એન બરાબર 2. તો એની અંદર છે એ શું થશે? માન્ય કક્ષકોની સંખ્યા 2નો સ્ક્વેર એટલે 2 × 2 એટલે કેટલી થશે? 4. પછી કે એલ એમ, તો એમ એટલે એન બરાબર 3. 3નો સ્ક્વેર, તો 3નો સ્ક્વેર એટલે શું થશે? તો 3 × 3 એટલે 9. એટલે માન્ય કક્ષકોની સંખ્યા કેટલી થશે? 9. સમજણ પડી? હાલો, પછી કે એલ એમ એન, તો હવે એની અંદર છે એ શું આવશે? એન, એટલે એન એટલે કોસ એન. તો એમાં મૂલ્ય છે એન બરાબર શું હોય? 4. તો 4નો સ્ક્વેર એટલે શું થશે? તો 4નો સ્ક્વેર એટલે શું થશે? 16. સમજણ પડી? હાલો, હવે જો આ જે છે એન સ્ક્વેર તમને સમજાવ્યું છે, પણ અહીંયા આપણી આ ટેક્સ્ટબુકની અંદર નથી આપ્યું. તો એની અંદર માન્ય કોષમાં ઇલેક્ટ્રોનની સંખ્યાને આ ખાસ લખી નાખજો અહીંયા, ઇલેક્ટ્રોનની સંખ્યાને 2n² વડે દર્શાવાય છે. કોના વડે દર્શાવાય છે? 2n² વડે. એટલે નીટ છે એ 2019ની અંદર એવો એમસીક્યુ પૂછાણો હતો કે ભાઈ એલ કોષમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય. એકદમ સરળમાં સરળ 4 માર્ક્સનો એમસીક્યુ હતો એલ કોષમાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો ઇલેક્ટ્રોનની સંખ્યા તમારે શોધવી હોય તો કોના વડે શોધાય? તો કોના વડે શોધાય? 2n² વડે શોધી શકાય. જ્યાં એન છે એ શું છે? તો એન છે એ શું છે? તો એન એટલે શું થશે? તો એન એટલે મુખ્ય ક્વોન્ટમ આંક. સમજણ પડી? ચાલો, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે શોધવી છે કે, તો કેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય? 2n² એટલે શું થશે? 1નો સ્ક્વેર 1 એટલે 2n, એટલે અહીંયા એન બરાબર 1 કિંમત મૂકી દો. 2 × 1નો સ્ક્વેર એટલે 1 × 2 એટલે ઇલેક્ટ્રોન કેટલા મળ્યા? તો કે 2 ઇલેક્ટ્રોન. પછી એવી જ રીતે કે એલ, એલ એટલે શું થશે? તો એલ એટલે એન બરાબર 2 એટલે 2 × 2નો સ્ક્વેર એટલે શું થશે? 2નો સ્ક્વેર 4, 4 × 2 8. તમે કહેતા ને 8માં 9માં ધોરણની અંદર ભણી ગયા કેવી રીતે આવતું, એ અત્યારે 11માં ખબર પડે. પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, હવે ત્રીજી એમ. તો એમ કોષમાં છે એન બરાબર શું થશે? તો એન બરાબર 3. તો અહીંયા 2 × શું થશે? 3નો છે એ 3નો સ્ક્વેર એટલે શું થશે? 3 × 3 = 9, 9 × 2 = 18 ઇલેક્ટ્રોન. કેટલા ઇલેક્ટ્રોન સમાશે? 18 ઇલેક્ટ્રોન. અને કે એલ એમ એન એમ એન, તો એન છે, તો એન એટલે શું થશે? તો એન બરાબર 4. તો એન બરાબર 4 એટલે 2 × છે એ 2 × શું કરશું આપણે? 4નો સ્ક્વેર. તો 4નો સ્ક્વેર એટલે શું થશે? 8. 4નો સ્ક્વેર એટલે 16. 16 × 2 એટલે 32 ઇલેક્ટ્રોન. તો તમે આ 9માં ધોરણની અંદર અભ્યાસ કરી ગયા હતા કે ભાઈ પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં છે 18 ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષામાં છે 32 ઇલેક્ટ્રોન. કે એલ એમ એન ઓ ઘણી વખત છે ઓ એમાં કે ભાઈ ઓ કોષમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, તો જો આવડવું જોઈએ ઓ એટલે શું થશે? તો ઓ એટલે એન બરાબર 5 એટલે 2n² અંદર મૂકી દો એટલે શું થશે? કે 2 × 5નો સ્ક્વેર એટલે શું થશે? 5 × 5 = 25 અને 2 × 2 = 50.
तो एनी अंदर छे केटला इलेक्ट्रॉन होय तो एनी अंदर 50 इलेक्ट्रॉन होय। समझण पड़ी। तो जो मान्य कक्षकोनी संख्या शोधवी होय तो एन स्क्वेर वडे शोधाय, अने कोष में इलेक्ट्रॉन की संख्या शोधवी होय तो 2n स्क्वेर वडे छे शोधी शकाय। एटले आ खास लखी नाखजो, इलेक्ट्रॉन की संख्या इक्वल टू शू थशे तो एने 2n स्क्वेर वडे दर्शावामां आवे छे। हालो हवे आपणे एनी अंदर बात करवानी छे। तो हवे आपने आगळ जे बात करी तो शू आपने मुख्य क्वांटम अंक उपरथी शू खबर पड़े, तो के भाई कक्षकनुं छे, कक्षकनुं कद शू आपणे भणवुं छे, हवे कक्षकोनुं कद खबर पड़शे। तो कक्षकोना कदनी वात करीए तो जेम एनना वधारा साथे कक्षकनुं कद पण शू थाय छे, वधे छे। एटले आपणे वात करी एनना, एटले एन एटले मुख्य क्वांटम अंक। तो मुख्य क्वांटम अंकना वधारा साथे कक्षको छे तो ई कक्षकनुं कद पण शू थाय छे, तो कक्षकनुं कद पण शू थाय, वधे छे। केवी रीते वधे तो बधाने खबर होय, जेम कक्षकनुं कद वधे तो जो आपणे आ छे शू कर्युं, इलेक्ट्रॉन आ एनुं केन्द्र। जेम जेम हवे आ कक्षकोनुं कद वधतुं जाय तेम तेम इलेक्ट्रॉन शू थतो जाशे, तो तेम तेम इलेक्ट्रॉन छे परमाणुना छे केन्द्रथी छे ये दूर जतो जशे, अने परमाणुना केन्द्रथी दूर जाय छे एटले धन भार धरावता केन्द्रथी ऋण भार धरावता इलेक्ट्रॉन ने खसेड़वा माटेनी छे ऊर्जानी जरूर पड़े। तेथी एन ना वधारा साथे शू थशे, वधारा छे वधारे ऊर्जानी जरूर पड़शे। एटले जेम जेम इलेक्ट्रॉन छे केन्द्रथी दूर जतो जाय तेम तेम छे, आ तमने बधाने खबर छे केन्द्र छे केवुं होय, तो केन्द्र छे धन वीजभार धरावे। शू धरावे? धन वीजभार। अने आपणो इलेक्ट्रॉन छे शू थाय, तो इलेक्ट्रॉन छे केवो वीजभार धरावे, तो इलेक्ट्रॉन छे ऋण वीजभार धरावे। शू धरावे? ऋण वीजभार। तो हवे ऋण वीजभार धरावशे तो तमने बधाने खबर छे कि इलेक्ट्रॉन जेम जेम केन्द्रथी दूर जतो जाय तेम तेम छे केन्द्र अने इलेक्ट्रॉन वच्चेनुं आकर्षण छे, तो एना माटे शू थाय? वधारे ऊर्जा आपवी पड़े। एटले खास याद राखवानुं કે કક્ષકોનું કદ અને ઉર્જા, તો એ મુખ્ય ક્વોન્ટમ અંકના એનના વધારા સાથે કક્ષકોનું કદ પણ વધે છે અને તેને છે ખસેડવા માટે ઉર્જા પણ શું થાય છે? વધે છે। તેથી એનના વધારા સાથે વધારે ઉર્જાની જરૂર પડશે। એનના વધારા સાથે વધારે ઊર્જાની જરૂર પડે છે। હાલો ખબર પડી। હાલો તો આપણે આ એક ક્વોન્ટમાંક છે એ શું કર્યું, તો એક ક્વોન્ટમાંક છે એ આપણે પૂર્ણ કર્યો। શું કર્યો? પૂર્ણ કર્યો। હાલો હવે બીજો ક્વોન્ટમાંકનો અભ્યાસ કરવાનો છે। તો બીજા ક્વોન્ટમાંકની વાત કરીએ તો બીજો ક્વોન્ટમાંક છે ગૌણ ક્વોન્ટમ અંક। એના ત્રણ નામ છે ઓ ભાઈ, ગૌણ ક્વોન્ટમાંક, એનું ગૌણ ક્વોન્ટમ અંક, ગૌણ ક્વોન્ટમ અંક। હાલો ગૌણ ક્વોન્ટમ અંક છે એનું નામ, ત્યાર પછી સહાયક ક્વોન્ટમ અંક બીજું નામ છે એનું, સહાયક ક્વોન્ટમ અંક, અને ત્રીજું નામ છે એજ્યુમિથ્યુલ ક્વોન્ટમ અંક। ઘણી વખત ઇંગ્લિશમાં પણ કહે છે, ગૌણનું ઇંગ્લિશ થાય એજ્યુમિથ્યુલ ક્વોન્ટમ અંક। હાલો આ ત્રણ એના નામ છે, કોઈ પણ નામ લે તો આપને ખબર હોવી જોઈએ। આને કોના વડે દર્શાવાય છે? તો આને એલ વડે દર્શાવાય છે। કોના વડે દર્શાવાય છે? એલ વડે દર્શાવાય છે। અને આ શું નક્કી કરે છે? તો કક્ષકોનો ત્રિપરિમાણીય આકાર નક્કી કરે છે। તો ખાસ અહીંયા જો, ગૌણ ક્વોન્ટમ આંક એટલે એલ। તો ગૌણ ક્વોન્ટમ આંક એલ શું નક્કી કરે છે? તો કક્ષકના ત્રિપરિમાણીય આકારની માહિતી આપે છે। કક્ષકના ત્રિપરિમાણીય આકારને વ્યાખ્યાયિત અથવા માહિતી આપે છે। આકારને વ્યાખ્યાયિત કરે છે। હાલો તો હવે એની અંદર આપણે વાત કરીએ કક્ષકના છે એ ત્રિપરિમાણીય આકારને શું કરે છે? તો કક્ષકના છે એ ત્રિપરિમાણીય આકારને છે એ વ્યાખ્યાયિત કરે છે। તો આપેલા એનના મૂલ્ય માટે, તો જો એનના મૂલ્ય માટે તમારે એલનું મૂલ્ય શોધવું હોય તો આવડવું જોઈએ। હવે હું તમને એમ કહું, એનના મૂલ્ય માટે શું થશે?
तो एना मूल्य माटे आपणे एलनु मूल्य तमारे शोधवु छे। तो एलनु मूल्य खास अहींया जीरो थी शुं कहूं छुं एन माइनस वन सुधी कोनु मूल्य होय एलनु मूल्य होय। हवे जो मुख्य क्वांटम अंकनुं मूल्य आपे ने तमने तो मुख्य क्वांटम अंकना मूल्य उपरथी तमने शुं खबर पड़वी जोईए तो मुख्य क्वांटम अंकना मूल्य उपरथी तमने एलनु मूल्य छे ए शोधता आवडवुं जोईए। टेक्स्टबुक में तमे जोशो तो टेक्स्टबुक में तमने काई खबर नहीं पड़े अहीं हूँ तमने समझावुं छुं ए रीते समझशो तो तरत ज आवड़ी जशे। हूँ तमने एम कहूँ एन बराबर वन एटले क्यों कोस थयो के शुं थशे के हवे जो तमारे एलनुं मूल्य शोधवुं छे तो एलनुं मूल्य शोधवुं छे तो शुं छे जीरो थी खास समझवानुं छे जीरो थी एन माइनस वन एटले हवे जो एन माइनस वन एटले एन इक्वल टू अहीं वन लीधुं तो वन माइनस वन एटले जीरो तो अहीं एल बराबर मात्र ने मात्र एक ज मूल्य मळ्युं शुं मळ्युं जीरो। तो आवी रीते एन बराबर टू थ्री फोर फाइव बधायना मूल्य शोधता आवडे तमने एम थाय आवडे पण हवे हूँ समझावुं छुं। હવે એન બરાબર ટુ હોય તો એલ બરાબર જીરોથી લઈ તો એલ બરાબર જીરોથી લઈ અને એન માઇનસ વન સુધી તો અહીં એન બરાબર ટુ છે એટલે જીરોથી લઈ અને એન બરાબર ટુ એટલે ટુ માઇનસ વન એટલે ટુ માઇનસ વન એટલે જીરોથી લઈ અને શું થયું વન તો બે મૂલ્ય મળ્યા જીરો અને વન। એલનું મૂલ્ય કેટલું મળ્યું જીરો અને વન કોના માટે એન બરાબર ટુ માટે એન બરાબર ટુ માટે। હાલો એન બરાબર થ્રી માટે મૂલ્ય શોધવું હોય તો હવે બધાને આવડે કે જીરોથી થ્રી માઇનસ વન એટલે શું થશે જીરોથી ટુ તો કેટલા મૂલ્ય મળશે જીરોથી ટુ એટલે શું થશે અહીંયા એલ બરાબર જીરો વન અને ટુ શું મળશે જીરો વન અને ટુ સમજણ પડી। હાલો એન બરાબર ચાર તો એન બરાબર ચાર એટલે શું મળશે આપને હવે તો આવડી જાય ને જીરો વન ટુ અને થ્રી કેટલા મૂલ્ય મળશે આપને ચાર મૂલ્ય છે એ ચાર મૂલ્ય આપને મળશે। તો આવી રીતે છે એ તમને મૂલ્ય છે એ મૂલ્ય ખબર હોવી જોઈએ। તો હવે જે કોસ છે આ આપણે એન બરાબર વન ટુ થ્રી એટલે બધાને ખબર છે અહીંયા કે પછી અહીંયા એલ પછી અહીંયા એમ અને આ એન તો જો આ કે એલ એમ એન લખ્યું તમે એ શું છે તો એ તમારો કોસ છે શું છે કોસ। હવે જે કોસ છે એને વધુ પેટા કોસ હોય તો એ પેટા કોષોની સંખ્યા છે એ સંખ્યા એન હોય મુખ્ય કોષોમાં જે પેટા કોષોની સંખ્યા છે એ આપણે શોધવી હોય તો આ જે સંખ્યા મળી એને શું કહેવાય તો એને કહેવાય પેટા કોષ શું કહેવાય એને પેટા કોષ। તો હું તમને એમ કહું કે કે છે એના પેટા કોષ કેટલા તો મૂલ્ય કેટલું મળ્યું એક જ જીરો એટલે એક સંખ્યા એક મળી ને એટલે એની પેટા કોષ એક પછી એલ છે એની પેટા કોષ બે મૂલ્ય મળ્યા ને જીરો વન એટલે બે આના છે એ મળ્યા ત્રણ અને આના મૂલ્ય મળ્યા ચાર સમજણ પડી। તો આ કોના મૂલ્યો આપે છે આપને પેટા કોષના છે એ મૂલ્યો આપે છે। હવે ટેક્સ્ટબુકમાં જોશો ને તો હવે તમને સમજાશે। હાલો તો એલના જુદા જુદા મૂલ્ય પ્રમાણે પેટા કોષની સંજ્ઞા આપવાની છે તમારે શું આપવાનું છે પેટા કોષની સંજ્ઞા। તો એલના મૂલ્ય તમને મળ્યા તો એલના મૂલ્ય ઉપરથી જે પેટા કોષ છે જેમ કેમ ઉલામાં વાપરતા હતા આપણે કે એલ એમ એન તો આ જે પેટાકોષ છે એ પેટાકોષની સંજ્ઞા તમારે આપવાની છે। તો પેટાકોષની સંજ્ઞા છે એ તમારે દર્શાવવી હોય જ્યારે એલનું મૂલ્ય જીરો હોય ત્યારે એસ પેટાકોષ વન હોય ત્યારે પી પેટાકોષ બે હોય ત્યારે એસપી ડી અને ત્રણ હોય ત્યારે એફ પછી આગળ આગળ આવી રીતે આપણે આ છે એ આવૃત કોષ્ટકની અંદર માત્ર ને માત્ર આ ચાર પેટાકોષની જરૂર પડશે પણ જો જે ડબલ નીટની અંદર પૂછાય તો ચાર એટલે પછી શું આવશે એસ પી ડી એફ અને પછી જી શું આવશે જી એચ એવી રીતે આગળ આગળ છે એ આગળ આગળ ચાલતું જશે પાંચ હોય તો પાંચ હોય તો શું મૂલ્ય લખવાનું એચ રેડી એસ પી ડી એફ જી એચ। હાલો હવે આપણે તો છે એ આવૃત કોષ્ટકની અંદર તો ચાર સુધીની જરૂર એટલે ત્રણ સુધીની જરૂર પડશે એસ પી ડી એફ જી છે એ કક્ષકની અત્યારે આપણે જરૂર પડતી નથી આગળ નવા તત્વોનું સંશોધન થશે તો જરૂર પડશે નકર એકસો અઢારમાં છે એની જરૂર પડતી નથી। તો પેટાકોષ છે એના શું આપ્યા છે સંકેતો આપ્યા છે। હવે એ પેટાકોષના જે સંકેતો આપ્યા છે તો એ સંકેતો ઉપરથી આપણે શું કરવું છે તો સંકેતો ઉપરથી આપણે છે એ આપને પેટાકોષ બનાવતા આવડવા જોઈએ। હવે જો ખાસ અહીંયા સમજવાનું છે તો હવે એની અંદર આપણે છે મુખ્ય ક્વોન્ટમાંક એન પછી ગૌણ ક્વોન્ટમાંક એલ અને પેટાકોષનો સંકેત
શું કરવું છે આપણે? પેટાકોષ સંકેત. તો પેટાકોષ સંકેત છે એ સંકેતની વાત કરવી છે. હવે જો બધાનું ધ્યાન અહીંયા રાખો, એન બરાબર ધન પૂર્ણાંક સંખ્યા છે એટલે શું થાય? વન. જો એલનું મૂલ્ય શું છે? ઝીરો થી લઈને એન માઇનસ વન, એટલે હમણાં જ આપણે જોયું મૂલ્ય શું આવશે? ઝીરો. હવે જો આ ઝીરો એટલે પેટાકોષ કયો થયો? એસ. અને આ મુખ્ય ક્વોન્ટમાંક છે તો પેટાકોષના સંકેત બનાવતા આવડવા જોઈએ મુખ્ય ક્વોન્ટમાંક હોય અહીંયા લખવાનો. પછી એલનું જે મૂલ્ય હોય ને એ લખવાનું નથી, દસ નથી કરી નાખવાના, પણ અહીંયા એનો સંકેત લખવાનો. તો ઝીરો હોય ત્યારે શું થાય? વન એસ. તો આપણી કક્ષક કઈ બની? વન એસ. હાલો એન બરાબર ટુ લ્યો ત્યારે એલના બે મૂલ્ય મળે, શું મળે? ઝીરો અને વન, આવી રીતે મળશે ને. એન બરાબર ટુ લ્યો એટલે ઝીરો થી એન માઇનસ વન એટલે ઝીરો અને વન મળશે. તો ઝીરો અને વન મળશે. તો અહીં ઝીરો એટલે કઈ કક્ષક? એસ કક્ષક. પણ મુખ્ય ક્વોન્ટમાંક બે એટલે અહીં શું થાય? ટુ એસ. પછી અહીંયા ટુ જ છે એટલે અહીંયા મુખ્ય ક્વોન્ટમાંક ટુ. પણ જો એલ બરાબર વન તો વન હોય તો કોણ હોય? પી. તો કઈ કક્ષક થશે? ટુ પી. શું થશે? ટુ પી કક્ષક. હાલો એવી જ રીતે એન બરાબર ત્રણ, ત્રણ હોય તો કેટલા મૂલ્ય મળે? તો એન બરાબર ત્રણ એટલે ઝીરો એક અને બે. હાલો તો બધાને આવડે હવે પેટાકોષના સંકેત લખતા? તો શું લખશો? મુખ્ય ક્વોન્ટમાંક થ્રી, પણ ઝીરો એટલે એસ, પછી વન એટલે થ્રી પી, અને પછી એવી જ રીતે ટુ એટલે થ્રી, શું થશે? તો છે ઝીરો એસ પી ડી એફ, એટલે અહીંયા છે ટુ, એટલે ટુ એટલે કઈ કક્ષક થશે? થ્રી ડી. શું થશે? થ્રી ડી. સમજણ પડી? હાલો એવી જ રીતે અહીંયા આગળ ચલાવું છું. તો એની અંદર ચાર મૂલ્ય હોય, એન બરાબર ચાર હોય તો એલના મૂલ્ય કેટલા પોસિબલ મળે? ઝીરો વન ટુ અને થ્રી, એટલે આમાં બધી મુખ્ય ક્વોન્ટમાંકનું મૂલ્ય તો કેટલું? ચાર. તો મુખ્ય ક્વોન્ટમાંકનું મૂલ્ય ચાર. તો હાલો આનો સંકેત લખવો હોય તો શું થાય? ફોર એસ. ફોર એટલે મુખ્ય ક્વોન્ટમાંક, ઝીરો એટલે એસ કક્ષક. પછી એવી જ રીતે ફોર મુખ્ય ક્વોન્ટમાંક, વન એટલે પી એટલે ફોર પી. એવી જ રીતે ફોર ટુ એટલે શું થશે? ફોર ડી. અને એવી જ રીતે ફોર થ્રી એટલે શું થશે? એફ એટલે ફોર એફ કક્ષક. તો આ સંકેત છે એ સંકેત તમને લખતા આવડવા જોઈએ. તો આના ઉપરથી આગળ જ્યારે કોયડાઓ આવશે તો એ કોયડાઓની અંદર પણ તમને આવા કોયડાઓ છે એ કોયડાઓ તમને જે લખતા આવડશે. સમજણ પડી ગઈ? હાલો તો કોષો છે એ કોષોની શું આવડવી જોઈએ તમને? સંખ્યા છે એ સંખ્યા લખતા આવડવી જોઈએ. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે બે ક્વોન્ટમાંક છે તો એ બે ક્વોન્ટમાંકનો શું કર્યો? અભ્યાસ કર્યો. એટલે આવતા લેક્ચરની અંદર આ બે ક્વોન્ટમાંક છે, મુખ્ય ક્વોન્ટમાંક અને ગૌણ ક્વોન્ટમાંક છે, એ કમ્પ્લીટ તૈયાર કરી નાખજો. એટલે આવતા લેક્ચરની અંદર છે એ આવતા લેક્ચરની અંદર તમને શું કરશો કે ભાઈ બે ક્વોન્ટમાંક છે, ચુંબકીય ક્વોન્ટમાંક અને સ્પિન ક્વોન્ટમાંક છે, તો એ બંનેનો છે એ આપણે અભ્યાસ કરશું. એટલે ચારે ચાર ક્વોન્ટમાંક છે એ પૂર્ણ થઈ જાય અને આ ક્વોન્ટમાંકની અંદર તમે છે એ વિચારજો કે ભાઈ આ જે તમે ક્વોન્ટમાંકનો જે અભ્યાસ કરો છો તો એ ક્વોન્ટમાંક છે તો એ ક્વોન્ટમાંકની અંદર તમારે જેડબલી અને નીટમાંથી ચાર માર્ક્સનો એક પ્રશ્ન દર વર્ષે છે એ વારંવાર એક પૂછાય જ છે. એટલે વ્યવસ્થિત રીતે તમારે તૈયારી કરવાની છે.